લેંગમુયર અધિશોષણ સમતાપી, લેંગમુયર એડસોર્પ્શન આઇસોથર્મ. લેંગમુયરે વાયુના ગતિમય સિદ્ધાંત એટલે કે કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ પર આધારિત સૈદ્ધાંતિક બાબતોને ધ્યાનમાં લઈને એક નવું સમતાપી ઉપજાવ્યું, જે લેંગમુયર અધિશોષણ સમતાપી તરીકે ઓળખાય છે. એવું ધારવામાં આવ્યું છે કે દરેક અધિશોષણ સ્થાન એટલે કે સાઇટ સરખા હોય છે અને તે બાજુના સ્થાન ભરાયેલા છે કે ખાલી તેનાથી સ્વતંત્ર છે. તેમણે ઉપજાવેલા સમતાપીમાં બે પરસ્પર વિરોધી પ્રક્રમોને ધ્યાનમાં લીધા છે. એક, ઘન પદાર્થની સપાટી પર વાયુ અણુઓનું અધિશોષણ, જેને સંઘનન એટલે કે કન્ડેન્સેશન તરીકે ઓળખવામાં આવે છે. બે, ઘન પદાર્થની સપાટી પરથી અધિશોષિત વાયુ અણુઓનું અપશોષણ એટલે કે ડિઝોર્પ્શન, જેને બાષ્પાયન એટલે કે ઇવેપોરેશન તરીકે ઓળખવામાં આવે છે. લેંગમુયરે ધાર્યું કે ઉપરના બંને પ્રક્રમો વચ્ચે ગતિશીલ સંતુલન સ્થપાય છે, એટલે સંઘનન દર અને બાષ્પાયન દર સરખા થાય છે. બીજું એમ ધાર્યું કે અધિશોષિત વાયુ એક અણુ એટલે કે એક આણ્વીય જાડાઈ ધરાવે છે. આવી બાબત રાસાયણિક અધિશોષણમાં હોવાને લીધે લેંગમુયરે અધિશોષણ સમતાપીનું નિરૂપણ કરી નીચે પ્રમાણેનું સૂત્ર ટૂંકમાં દર્શાવી શકાય. X/m = AP/1 + BP. સમીકરણ 3, જ્યાં A અને B અચળાંકો છે અને X/m તથા આગળ ફ્રુન્ડલીચના અધિશોષણ સમતાપીમાં જણાવ્યા પ્રમાણેના પર્યાયો છે. ઉપરના સમીકરણને બે પરિસ્થિતિમાં દર્શાવી શકાય. એક, નીચા દબાણે અને બે, ઊંચા દબાણે. એક, નીચા દબાણે X/m = AP/1 + BP સમીકરણમાં જો P નું દબાણ ઘણું નીચું ગણીએ તો તે X/m = AP નું સ્વરૂપ ધારણ કરશે, કારણ કે BP ને 1 ની સરખામણીમાં અવગણી શકાય. અને બે, ઊંચા દબાણે. ઊંચા દબાણે જો વિચારીએ તો X/m = AP/1 + BP સમીકરણ X/m = A/B સ્વરૂપમાં ફેરવાશે, કારણ કે 1 ને BP ની સરખામણીમાં અવગણી શકાય. અચળાંકો A અને B નક્કી કરવા માટે સમીકરણ 3 ને ઉલટાવીને લખતા m/x = 1 + BP/AP = 1/AP + B/A અથવા B/A + 1/AP. સમીકરણ 4. હવે જો m/x નો 1/P વિરુદ્ધ આલેખ દોરીએ તો ઢાળ બરાબર 1/A અને આંતરછેદ બરાબર B/A મળશે. તે બંને પરથી A અને B ના મૂલ્ય નક્કી કરી શકાય. ફ્રુન્ડલીચ સમતાપીની જેમ આ સમતાપીમાં પણ X/m ની વિરુદ્ધ દબાણ P નો આલેખ દોરીએ તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વક્ર મળશે. આ વક્ર દર્શાવે છે કે નીચા દબાણે X/m ના મૂલ્ય P ના મૂલ્યના વધારા સાથે વધે છે, પરંતુ ઊંચા દબાણે X/m ના મૂલ્ય P ના મૂલ્યના વધારા સાથે બદલાયા વગર અચળ રહે છે.